દોસ્તો, શ્રાવણ માસમાં જયારે હજાર લોટ એટલે દૂધ શ્રદ્ધાળુઓ મહાદેવને ચડાવે છે, આ હજારો લોટ દૂધ વેડફાય જાય છે, ખાર ગટરમાં જાય છે. આ દૂધને 11 વાગ્યા ગરમ કરાવી ખાર નાખી જે લોકોના નસીબમાં સારું પાણી નથી એવા બિલકુલ મધ્યુ ગરીબ અને મધ્યયુગના પરિવારોને હું દૂધ ખાંડીમાં આપું છું. આ છે જૂનાગઢના 70 વર્ષના મિલ્કમેન. તેઓ તેમનું સાચું નામ કોઈને જણાવતા નથી, પરંતુ લોકો તેમને ઓન્લી ઇન્ડિયન તરીકે જ ઓળખે છે. તેઓ નાતજાત કે નામ સરનામામાં નહીં, પણ અહીં વસતી દરેક વ્યક્તિ ભારતીય છે એવા ખ્યાલથી પોતાની જાતને ફક્ત ભારતીય કહેવડાવવામાં માને છે. તેઓ વન મેન એનજીઓ તરીકે કામ કરે છે અને મિલ્ક બેંક ચલાવે છે. મારું નામ છે ઓન્લી ઇન્ડિયન ફક્ત ભારતીય. 2026-2012 થી વન મેન એનજીઓ તરીકે હું એક સિવિલિયન સોલ્જર તરીકે, સામાજિક કાર્યક્રમ તરીકે નહીં, રાષ્ટ્રહિત અને જનહિતનું કામ કરું છું. ડોક્ટર, શ્રાવણ માસમાં જયારે હજાર લોકો એટલે દૂધ શ્રદ્ધાળુઓ મહાદેવને ચડાવે છે, શ્રાવણ માસમાં ચડાવવું જોઈએ, શ્રદ્ધાનો વિષય છે, શિવની પૂજા કરવી જોઈએ, પરંતુ આ હજારો લોકો દૂધ વેડફાય જાય છે, ખાર ગટરમાં જાય છે એવું મેં 2013માં ઓમાગઢ ચૂંટણીમાં જોયું. અને ત્યારે મને વિચાર આવ્યો કે આનો સદુપયોગ કેમ થાય, અને જૂનાગઢમાં 2013માં મિલ્ક બેંક ઓફ ઇન્ડિયા, મિલ્ક ગ્રુપ ઓફ મહાદેવની સ્થાપના કરવામાં આવી. 7 મંદિરોમાં મિલ્ક બેંક ચાલે છે. આજે છેલ્લા 9 વર્ષથી રોજનું 5-7 લીટર અને સોમવારે 35-40 લીટર દૂધ શિવ ભક્તો થોડું મહાદેવને ચડાવી થોડું મિલ્ક બેંકમાં જમા કરે છે. આ દૂધને 11 વાગ્યા ગરમ કરાવી ખાંડ નાખી જાતે ટેસ્ટ કરી અલગ અલગ એરિયામાં 11 વર્ષથી નીચેના બાળકો, ગરીબમાં ગરીબ બાળકો, વૃદ્ધો, મહિલાઓ, આ બધા જ જે લોકોના નસીબમાં સારું પાણી નથી એવા બિલકુલ મધ્યુ ગરીબ અને મધ્યયુગના પરિવારોને હું દૂધ ખાંડીમાં આપું છું. શિવના ભાગમાંથી જીવને, આ સૂત્રને જીવન મંત્ર બનાવી તેઓ છેલ્લા 9 વર્ષથી જરૂરિયાતમંદોની સેવા કરી રહ્યા છે. ટાઢ તડકો કે ચોમાસું, ગમે તે મોસમ હોય, તેઓ સાયકલ પર જ ફરતા નજરે પડશે, કારણ કે તેઓ માને છે કે પ્રકૃતિ એ જ સાચી જનની છે અને પર્યાવરણ બચાવવું એ આપણી જવાબદારી છે. ઓન્લી ઇન્ડિયન દાદા દરરોજ સાયકલ પર ગરીબોના ઝૂંપડે ઝૂંપડે પહોંચી તેમને દૂધ પીવડાવે છે. શિવના ભાગમાંથી જીવને અભિષેક જરૂર કરો, અભિષેક જરૂર કરો, ના નથી, પરંતુ થોડુંક દૂધ બચાવીએ કોઈની આટલે ઠરે. નકામું દૂધ આજે ખાડમાં જાય એને બદલે કોઈના પેટમાં જાય, બુવા મળે, આશીર્વાદ મળે, શિવ રાજી અને જીવ રાજી.